ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયની અંદર કાનાવાળા મૂળાક્ષર કરવાના છે. તમે અગાઉ કા થી ના સુધીના મૂળાક્ષર કાનાવાળા શીખી ગયા છીએ, બરાબર. હવે આપણે કાનો, તો કાનો કોને કહેવાય? કે ધારો કે અહીંયા ક હતો છે, આ ક છે અને એના બાજુમાં ઊભી લીટી, ઊભી લીટી છે, એ કાનો છે. શું છે? કાનો. કને કાનો કા બોલાય? શું બોલાય? કને કાનો કા. એટલે આ લીટી છે એને આપણે કાનો કહીશું. તેવી જ રીતે આ પ છે. શું છે? પ છે. પ છે, એના બાજુમાં લીટી કરી છે, ઊભી લીટી, એ ઊભી લીટી છે, કાનો છે. એટલે કને કાનો પા બોલીશું. શું બોલીશું? કને કાનો પા. હવે તમારે શું કરવાનું છે? શ્યા અને વ.
ન્યા આ બધા જ કાના વાળા નિવાસ છે.